બધી પાળીઓ બાળીઓ તો નખાઈ જઈએ ઘેર જઈને કાળું કહું કે ખેતરમાં જઈને 4 વાઢી આવા ઘેર જઈને હું રોધવાન કરું આ ખરાબ બપોરે બાપ hatte ખેતરની પાળીઓ નાખીને આવ્યો ને વળી કેવા ઊંઘ્યા કાળું ઓ કાળું ઊભો થા લે ઊભો થા કીવામાં ફુવા બાપા આ ભેંસોની 4 બાર લાવ્યો ના હું તો નહીં જવાનો હું તો નહીં લાવ્યો હું નહીં લાવ્યો ઊભો થા પેલું દાંતિયાનું પડ્યું હેડ હું તો નહીં જવાનો બાપા મને ગોજે વાટકામ નહીં જોતું 500 દૂધ ખાવા તો જોવો હે તારા હું તો નહીં જવાનો બાપા અરે ના જા પેલું દાંતિયાનું પડ્યું હેડ લઈને ઉપર હેડ સારું તા ભાઈ વાટકામ વળી હોતે તો પા કે પપ્પા દૂધ આટલું આલજો અરે બાપા સાદર દઈ હમ ચાલ લાવું તારા સટમાં બોધી લાવજે હું બાપા અને ચિયા ખેતરમાં ગમે તેના ક્ષેત્રમાં વાટીને તું તાર લાવીને હોતે 2 ભાડા જોવા મારા એક નહીં 2 ભાડા લાવજે પાહો કોઈ વાળી ખરાબ બપોરે જો ઊંઘ્યા પા હા ખેતરમાં ઓટો મારવા દે ખેતર તો કમ્પ્લીટ હા પણ હવે જશું તો જવા દે દોતી ભાઈ ગયા તે પેલા નીલગઢીના 2 હાથા કાપતો જાઉં દોતી તો એના જોડી હશે આ જવા દે અમને જશું જોડી અલ્યા આ જશું ખેતરમાં કાચંડા જો ડોહો જેવો પડ્યો આઈને કોને ઘર બારે હંગારતું નહીં તો ધારી બારી પડ્યું ને આ ડોહા જો દાંતણી પડ્યો લઈને હાથા કાપવા જવા દે મને તો તે જસુ બસુ દેખાતો નહીં લાગે ખેતરમાં આવતો નહીં ના હોય તો એ આવે એ પહેલાં મને હાથા કાપીને જતું રહેવા દે એટલે હોય આનો કટ અવાજ આવો એટલે લે તારી એટલે તો કાળો કાળો દોહો કેવો ઉભો લે આ કેમ પૂછીને કાપવા માંડ્યો નીલગરી હવે આલુ પડશે હાય એટલે આ તો દાંતેણું મારું લઈ ગયો ઉભો રહ્યા છે મને અલે ઓય ડો હા ભા આ કણા પૂછી કાપવા માંડ્યો આ જસુ ખેતરવાળા કીધું ક્યો જસુ આ કા તારા બાપનું હતું તું કાપવા માંડી પડે હા બાપો હું ના બોલજો તારા કાચિંદા જેવું મોઢું હે ને હું કઈ ગયેલું હોય ને ગરમી તો આટલી બધી કરું તું એટલે સાથી કને જલી તું તને હું સાથી મેળ દે અલે અરે મારો આ ઘરે છે કેટલા આવી ગઈ વળી હા નાવા કેટલા ભર્યા કોઈ પૂછતા નહીં ડાયરેક્ટ કાંઈ કાપવા મંડી પડ્યા ખબર જ પડતી નહીં વન એમાં દાંતિયાણું એ મારું લઈ ગયા કોઈ કોકના ઊંઘવા જતા ને વાયરી છે મસ્ત હાય મારા બાપા તો મને ઘેર ઊંઘવા નહીં દીધો અને એક ફોન કરું આ મને જો 4 વટાવ અને હું આટલો સોઈને હુઈ જાઉં આ ડોલા બુધા યો મરે લે તારે બુધા કહું બુધા ઓલે 4 વટા હેડ મન એટલે કોઈ તારા બાપાનો નોક કરું કે હું 4 વાર ડેલું હેડ 4 વટા વીક નહીં હા ગાળું કાપી નાખે લે આ તો ધમકી આલે તારું કોઈ હા ઓય બટી ઓય લે હું 4 વાર ડેલું હા તું આટલા હોઈ જાવ તારું ઊંઘું ના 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 ઊંઘું નહીં તમે 4 વાર ડેલો એ હા ઓય વાગો વાગો જુપા વાગો જુપા હલો વાગો ડોલા વાગો વાગો ઘર ઉપર હેટ લે દાંતણું હેટ કાચિંડા તું યાદ રાખજે માર બાપો રે એ લોબી હોટ જેવો હા તને મહી નાખશે આ જા જા તું તા જેને લાબો એને લેતા હેટ આઈ જાય ખરાબ બપોરે ઊંઘવા દેતા નહીં આ કાળિયું હતું વેચ ભર્યું આ મને ક્યાંક 4 કાપ પેલ
હા આ પાવ ગળામાં તો દાંતિયાણું ખડાયું. હા હા આવા નવા કેટલા હજુ મારા જેવડો એટલા તો વાતો કરતો હતો તું તારીથી. આ ઊંઘવાય દેતા નહીં મારા ઉઠ્યા. જહાજી છો એડે બોલો મજામ. હા જો તો જશું ખેતરમાં હા પેલા હાથા લેવા પેલો કાચંદા જેવો મોઢું ડોહો તો આવ્યો કોક તે મને જબરજસ્ત માર્યો. આ બહેરા ભૂજી હજુ જોજો અરે હવે ઉજી ગયો જહાજી સાચી વાત હાથા લેવા ના દીધા. પેલો જસુ બિચારો કોદાર મને તો બોલ્યો નહીં. છે એ ડોહો કોણ આવ્યું ને આવું છે. શીખર ચોય આવ્યો હો હા તે તમે એ બસ શેઠા તો હેઠા તો વાર રાખજો ને બહેરા તમારા તોડી નાખશે. આપણે તો ગામમાં કોઈની તાકાત નહીં હેડે કે ડોહાની તાકાત માર તો બહેરા જબર 2 લાકડીઓ ચોડી બહેરા તો હુચી ગયા બહેરા. આ હેડો હતા એ હા આપણે તો ગામમાં કોઈની તાકાત નહીં હેડો તે પેલા જહાજી કહેતા એ સાચી વાત આ જસુના ક્ષેત્રમાં આવ્યો નવો આવ્યો કાચંડા જેવા મુઢા જેવો કોને હેરાન કરવા દે છે એની તાકાત જોઈએ આજે. ઓ ડોલા ઓ ડોલા એટલે આ વળી કયો મારે ત્રીજો ઓ અલે તમે હેરાન કરવા આવીએ તો જસુ ક્ષેત્રમાં છે ઊંઝોઈ તારા બધી પંચાયત શેઠા પપ્પા છે મેલે એમ કે છે પેલા તું. તો આ જસુ ક્ષેત્રમાં ઊંઝો છે પેલા એમ કે છે હા તારા એ બધી પંચાયત કરવાની આવતી જ નહીં. આ શેઠા કનું આ શેઠા પપ્પા કનો પૂછીને મેલે એમ કે છે પેલા જસુનું છે તારા તું તને તો પૂછવાના આવો મારા જસુ બસુ જતા રહે હેડ. અમારા ગામનો જસુ કૂદજીયો જસુ વાળો એ જસુ બસુ જતા રહે. હવે આ શેઠા ઉપર મને પૂછ્યા તમે પગ ના મેલતો કીધું એટલે તારા બાપનું છે તારા તારા બાપનું હો. તારા બાપનું જસુનું છે અમારા ગામના જસુનું છે તારા અલે આ તો વળી ધમકી આલે અને પણ જાવ પછી ઓ બાપારે ઓ બાપારે ઓ બાપારે ઓ બાપારે વળી અરે સર તો ઊંઘવા નહીં બેઠા. એક તો વાયરો મસ્ત ઊંઘ બગાડવા આવી ગયા. આ તો ગામમાં શી ખબર લોકોએ કેવા ઊંઘવા જ દેતા નહીં મારા ઓળખ્યા. આ પાવો ત્રીજો આવ્યો આવું નવું. ગાડીઓ મારો બેટો બંધ તો રમી રોડા તો કઈ નાખી દે ખબર જ પડતી નહીં ને કા રોડા હિરણી ને વાગા કેટલા કાઢીએ રોતો રોતો આવ્યો. ઓ બાપા હું પેલા જસુ ખેતરમાં ચા લેવા જતો ને હા. તે ઈકણ એક કાચીના જેવું મોટું લઈને કોક ડોલું હતું હા. ને એને મને માર્યો. જો બાપા આટલો ગાળ ઉજી એ ગયો. હોજો છે તું ચાર ના લાયો ના લાયો બાપા એને મને અને હવાડી દીધો. અને હોજે વાટકામ તું જો 500 લેવાના તમે ત્યાં 4 વાટી ના આયા. ના બાપા મને પેલા એને મારા બરાબરનો. એને માડી હાલ હેડ અભી હાલ માડી લે હેડ જાય દાતે હું લઈ લે હેડ હેડ જલ્દી મારજો બરાબરનો બાપા. હાર હજુ તો નબળું પડી જશે. નતું કરી પડતું. આ ગટુજી ચો જઈને આયા. હું પેલા જસુન ક્ષેત્રના શેઠા પર હેરતો હતો ને હા તે કોઈ કાચંડા જેવા ડોહા જેવો આવ્યો તેને હું નકળું કરીને એને મને માર્યો. અરે અમારા કાળિયાને ચાલ લેવા જતું તો એને માર્યો. હા ઓવા એને પેલા જહાજીને માર્યો. આ તે ફોન કરવા દે તમે તાર એને મારવા જવું અરે મારવો તો પડશે જ. મારા કાળિયાને જબર માર્યો. કાલના બાલ હુજવાઈ દીધા. હલો જહાજી આ હું ચંદુબા બે પેલા કાચંડા જેવો ડોહો રહ્યો ને જસુ ક્ષેત્રમાં એને મારવા જઈએ તમારે આબુ હા તો તમે રસ્તામાં ભેગા તો અમે બે આવીએ છીએ. હા હેડો હેડો તાર આગળ જહાજી આવો આપ તો એને ખબર પાડીએ. એને મારજો. હા પેલા ગટુમ કોણ આવે ને મને જવા દે ઈકણીઓ. આ તો ડોહા એવો મારું ને તે કદી નોમ ના લે. મારા બહેરા એવા હુજવાડે ને તો લાકડીઓ તોડી તોડી. આ જણાજી આ કાચંડા જેવું મોઢું તે હારે તમને અડી ગયો તો હાર્યો જ હાર્યો જ. એમાં વાહ, છોકરાને એમાં અડી ગયો તો મારી આ કાળિયાને માર્યો. એવું હા? ઓવા ઊભો કરો ઊભો કરો ઊભો કરો. અરે હાલા કાઢીએ. આ પાઈ તારે માર ખાવી એક પાહો આવી ગઈ. તું મારવા જા. અરે હાય તને મારે તો હવે માર ખાવી. તો મારવા કોને કઈ પડી હતી અરે આ કાળું નહીં મારે તો. જહાજી મને પકડો તમે મારો હું પકડો જા. મારો પડતી નહીં. મારો હજુ હાલો મને અડી ગયો તો. તારા બેટા ફોન પકડ ના લાવ. બસ જહાજી મારો હું મારું તમે પકડો ઓય મારા. દેવા. એ બાપા દેવા. દેવા. હજુ મારે મારે આ કાઢુજી તમે મારો. હાલો હાલો ચંદુજી હાલો ખબર નહીં પડતી મારા છોકરા કાળિયા મારી મારો મારો હજુ હાલો કાળિયા, આ તમારા હજુ હાલો હજુ હાલો બાપુ છે.
ખબર નહીં પડતી બહુ બોલતો હતો એ. નાખો ઉપર ભોય નાખો બહુ બોલતો હતો એ. અરે બહુ બોલતો હતો. બોલે નહીં બોલું બોલી જશે, આપણું નામ આવશે. બહુ થઈ ગયું હવે બોલી હવે નામ ના લેતો આ સુકા નામ લાય આ ગામમાં દેખાતા નહીં. પગ ના મેલતો હા આ તો તને જતો કર્યો અને ધોંધી પટાઈ દે કાચિંડા જેવો મુઢા લઈને આવ્યો, ગામમાં દેખાતો નહીં હવે. પાઉ કાચેંડા જેવું મૂઠું અને પહા બોલી જશે. અરે કાઈએ હેર આવજો બાપા પપ્પા વધારે મારવાનું હતું. જબ્બર માર્યો. 3 જણા હતા ને આ તમો મારી ગયા. જો એકલા હોત ને તો પાહા કદી પાહવા બંધ નમ ના લોત. લે આને ખાટલી બાટલી કેવું નાખ્યું ઓ જબ્બર પડી લે. ઓ બાપા લે આ તો ગામના લોકો કેવા હવે ચાંદના બાર લેવા આવે ને પાહા મને જ મારે. મારે તો જસુભાઈને જવું પડશે. મારે તો ચેતર બેતરની ચોકી કોઈ ટીબા મેં કરવી નહીં. જસુભાઈને જવા દે. જબ્બર માર્યો. આય. હલો, હા વિરમજી બોલ્યા. એટલે વિરમજી, હું તમને એમ કહેતો, આપણે પેલું કીધું આપણા ખેતર નહીં, આપણે પેલું રોંબાવાળું એ ખેતરે આપણે કીધું બોર બનાવો નવો. તો કીધું ઘોડી કોઈ ઓળખાણવાળો હોય તો ના હોય તો કીધું નંબર બંબર આલો ને કે પછી તમે કોઈ ઓળખાણ હોય તો લઈને આવો. હા હા ના એ કૂવો મારે ફેલ ગયો, કૂવામાં નહીં પાણી પીલું થતું એટલે. ઓહો હા તો એટલું કોન્ટેક કરો ને તો કોઈને થાય તો બરોબર. હા તે આવો, વાંધો નહીં. તું તાર તમે મને લઈને આવો, ગોળીવાળાને લઈને બેહીને આપણે વાતચીત કરી લઈએ. હવે કૂવા આવે આપણો વબાવાળું છેતર્યું એ હાર હાર હા હા વાંધો નહીં હેડો હો. મારો તો પેલો લીલગીરી પેલો ચોકીદાર લાવ્યો ને, ચોકીદાર મારો ઓળખો કોઈ દાદર મારતો નહીં બરોબર. એક દાડો કે મારો છોકરો મોઢો હોય, એક દાડો કે મારો આમ થયું હોય, ઘેર મારો આવું થયું હોય, એમ કરીને કેટલા પૈસા લઈ ગયા. મને દેવાનો દાસ કરી નાખ્યો. અને તો મારે એક કામ કરવું પડશે, અને કાઢવો પણ મારો ઓળખ્યો જતો નહીં. ના હોય તો કોકને હોપાડી આવીને એને ઘટાડવું તો પડશે મારો ઓળખ્યો. નકા હાર્યો હોય રહેશે ને તો મને ભિખારી કરી નાખશે. ગમે તે પગ તો કરવું જ પડશે મારે. અને મારો ઓળખ્યો પેલું આ તો મારો ચોકીદાર જ આવા લે. ઓળખ્યો 100 વર્ષ જીવશે, બધા તો 70 વર્ષ જીવે, પણ આરે 100 વર્ષ જીવશે. એનું નામ લઈ તો અરે હાજર થઈ ગયો. હા આવો મથુરજી. હા તમે ભૂલા પડ્યા બાજુ કયો. આ મારે તો તમારા ખેતરની ચોકી જ નહીં કરવી. જો એમ સારું કર્યું. મારો ભગવાન પોસરો થઈ ગયો. મારો વાના કઈનો કાઢવો તો પણ જતો નતો મારો ઓળખ્યો. બોલો તમે ભૂલા પડ્યા બાજુ કયો, તમે નહીં કરવી ચોકી. અરે યાર તમારા તો ગામના લોકો કેવા ચાલ લેવા આવે ને પછી બધા છેલ્લે જતા ભેગા થઈને મને માર્યો. તો કોણ માર્યા વળી તમને? ખેતરમાં યાર. હા કોણ હતું? ઓળખો નામ આવડે કોઈ? ના ઓળખતો જ નહીં. કોઈક નવા હતા 3 જણા. હા જબ્બર માર્યો. યાર તમે મારા હાલ કોઈ ભાગ્યો એને હું લાવ્યો તો અહીં ચોકીદાર કયો. ના માર તો નહીં જાઉં. હું તો હા હેડ્યો. હું તો મારા ભાગ્યો જતો રહ્યો ને તમે ચોકીદારે જતા રહ્યા. મારા સુબાના લાંબા છો યાર. ના માર તો નહીં રહ્યો. તમારે તો ગામના લોકો ચેવો માર્યો કે બાકી હેડમ એવા ને આ પણ પડી ગયા દેખો. એટલે જબર માર્યા તમને તો. મોર બોલાવી નાખ્યા તમને તો. ઓહો હું તો હેડ્યો. ના માર તો નહીં રહ્યો. એક કાટું કરી સારું થયું. આ મારા ઓછાને મારો અને કઈનો કાઢવો હતો અને મને શું કહીને મારું સારું થઈ ગયું. પેલા ભાઈએ માર્યો અને કઈનો અને કાઢવો હતો પણ મારો ઓછો જતો નતો. આ તો ગામમાં તો નવો ચોકીદાર લેતા જબ્બર માર્યો. હવે ઘેર જઈને ડોસી બોસી ફાઈમ માલિશ કરાવવી પડશે.
પાટો મેલીને ચો માર્યો મારું જીજે તું હા